હેલો ગાઈસ, ફરીથી અમારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. અને આજ તો એકલો ઉદાસ છું ને કંઈની વાત જવા દો. કારણ કે હું એકલો ને એકલો થાકી ગયો છું. મારો બ્લોગ કોઈ જોતું છે નહીં. અને હવે પછી આપણે લગભગ તો બ્લોગ બનાવવાનું બંધ કરી દેવું છે. कोई नहीं यार, ऐसे उदास नहीं होते। કારણ કે કેટલાક વર્ષ આમ જતા રહેશે તો પણ મારો બ્લોગ ખબર છે કે કોઈ પડશે નહીં કોઈ દાડો. એના માટે ખાસ કરીને કેવું છે કે કરી દેવી આપણે. લાખોમાં લૂંટાયેલો છું ભલા માણસ। આપણે કશું કામ इसी बात पे अर्ज किया है कि हर रोज दिल उदास होता है और शाम गुजर जाती है। પછી બ્લોગ આવશે કે નહીં એ તો તમારા ઉપર આધાર રહ્યો. તમે મને સપોર્ટ કરો અને આગળ વધારો તો બ્લોગ બહુ ખૂબ આવશે અને બહુ જલ્દી આવશે. મારી ઉંમર થઈ ગઈ છે ત્યારે કામ કરવાની. ગાઈસ, મારી ઉંમર થઈ ગઈ છે ત્યારે કામ કરવાની. ઘરના બધા મને રડે બોલે છે અને લડે છે કે હવેથી આ વિડીયો બનાવવાનું બંધ કરી. એના માટે ખાસ કરીને હું તમને કહું છું કે હવે પછી બ્લોગ આવશે કે નહીં તો તમારા ઉપર આધાર રહ્યો. મને શું કહેવું છે તો તમારા ઉપર આધાર રહેલો. હવે આજે મને તમને એવું લાગ્યું કે મારો બ્લોગ જેટલા મને જોયો છે ને એને કીધું કે વિશાલે કોઈ દાડો ખોટું કામ કર્યું છે. ખોટું કામ વિશાલ કરે છે. ગાઈસ, બીજા માણસો કોને આપણે જેવા છીએ એવા નેવા જ રહીએ નહીં. ગાઈસ, ખાસ કરીને હું તમને કહું કે આપણા નળસરોવરના વિસ્તારમાં મૂડીઓને અત્યારે સામગ્રી બંધ થઈ ગઈ છે. તો જે કોઈ આવો તો પણ ગેટમાં ફરવા મળશે, બાકી અંદર હુડીઓમાં ફરવા નહીં મળે. અત્યારે નળસરોવરનું બધું બંધ કરી નાખ્યું છે અને હુડીઓ બધી બહાર કાઢી દીધી છે. બધી તણી જાય ને એના હિસાબે. એટલે તમને ખાસ કરીને તમને ખબર ના હોય ને કોઈ આગેથી માણસો આવે તો એના માટે છે કે આવો તો ગેટ ખાલી ફરવા મળશે બાર, બાકી પાણીમાં બેસવા નહીં મળે, કોઈ પંછી જોવા નહીં મળે. અને હુડિયું જ્યારે અંદર જશે ત્યારે તમને બેસવા અને મળશે, બરોબર? તો ખાસ કરીને આગેથી કોઈ પણ માણસો આવતા હોય મારું બ્લોગ જુઓ અને જોતા. અને ખાસ કરીને નળસરોવર વિસ્તાર એવો છે ને કે મોટું પાણી અંદર જ હોય છે. એવું નહીં કે પાણી ના મળે, પાણી તો હોય જ. એના માટે આગેથી પાણી આવેલા માણસો છે એના માટે જ. એ 500 વીઘાનો માલ છે, વિચારો 500 વીઘાના નળમાં જેટલું પાણી સમાય તો તમારા આગેથીનો વિચાર છે. ગાઈસ, જોયો 500 વીઘાનો નળ છે. હવે નળના 500 વીઘાના નળમાં કેટલું પાણી સમાય? અડધો દરિયો ના કહેવાય પણ દરિયાનો થોડોક તો હિસ્સો કહેવાય.